नमस्कार विद्यार्थी मित्रों, धोरण सात चैप्टर नंबर नौ समय संख्याओ एनो पार्ट नंबर चार एटले के भाग चार पार्ट त्रण नी अंदर आपणे समय संख्याना सरवाळा केवी रीते करवा, समय संख्याने बादबाकी केवी रीते करवी एना विशे अभ्यास करी गया अने एना केटला उदाहरणो पण आपणे जोई लीधा। बराबर छे? तो समय संख्याना सरवाळा करवा माटे आपणे शुं करवानुं हतुं? तो सौथी पहेला छेद सरखा न होय तो छेद ने सरखा लावा माटे आपणे शुं करवानुं? एनो लसा शोधवानो। बराबर छे? छेद सरखा थई जाय एना पछी शुं करवानुं? आपणे અંશોનો સરવાળો અને છેદ એના એ જ રાખવાના હોય છે। બરોબર છે? આ તો સમય સંખ્યાનો સરવાળો। ત્યારબાદ આપણે શું શીખ્યા? તો સમય સંખ્યાની બાદબાકી। તો સમય સંખ્યાની બાદબાકી કરવા માટે આપણે શું કરતા હતા? તો કે એ જ વસ્તુ જે સરવાળામાં કરતા હતા, એ કે છેદ સરખા ન હોય તો છેદ સરખા લાવવા માટે શું કરવાનું? લસા લેવાનું। બરોબર છે? ત્યારબાદ એના અંશોને શું કરવાની? બાદબાકી અને છેદ એના એ જ રાખવામાં આવે છે। હવે પાઠ ચાર ની અંદર આપણે સમય વિશે અભ્યાસ કરશું। તો સમય સંખ્યાના ગુણાકાર કેવી રીતે કરવા અને સમય સંખ્યાના ભાગાકાર કેવી રીતે કરવા? બરોબર છે વિદ્યાર્થી મિત્રો? આવી રીતે આપણને રકમ આપેલી છે ત્રણ ના છેદમાં માઇનસ પાંચ ગુણ્યા
સંખ્યા ભાગાકાર કરવા માટે શું કરવાનું? ચાલો જોઈએ કે એક અપૂર્ણાંકમાં બીજા અપૂર્ણાંક મળે તો વિદ્યાર્થી મિત્રો, સમય સંખ્યાનો ભાગાકાર, તો સમય સંખ્યાનો ભાગાકાર કરવા માટે શું કરવામાં આવે છે? તો એક અપૂર્ણાંકનો બીજા અપૂર્ણાંક વડે ભાગાકાર કરવા બીજા અપૂર્ણાંકને વ્યસ્ત કરીને એને ગુણવામાં આવે છે. તો વ્યસ્ત એટલે શું? તો વ્યસ્ત સંખ્યા એટલે સૌથી પહેલા સમજી લઈએ કે પાંચના છેદમાં ચાર આપેલું હોય અને તમને એમ કે પાંચના છેદમાં ચાર ને વ્યસ્ત સંખ્યા, તો શું આવશે? ચારના છેદમાં પાંચ. સમય સંખ્યા
આપેલી હોય અને એમ કહેવામાં આવે કે આપેલી સમય સંખ્યાનો ભાગાકાર કરો ત્યારે શું કરવાનું તો સૌથી પહેલા જે બે અપૂર્ણાંક આપેલા હશે એમાંથી બીજા અપૂર્ણાંકને શું કરી નાખવાનું એને વ્યસ્ત કરી નાખવાનું અને એના વડે ગુણાકાર કરવાનો અને આપણને ખબર છે કે સમય સંખ્યાનો ગુણાકાર કરવા માટે શું કરવાનું અંશનો ગુણાકાર ભાગ્યા છેદનો ગુણાકાર બરોબર છે બીજો દાખલો જોઈએ ગણના છેદમાં જોઈએ ભાગ્યા માઇનસ આઠ ના છેદમાં પાસઠ બરોબર છે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે રકમ આપેલી છે ત્રણ ના છેદમાં તેર ભાગ્યા માઇનસ આઠ ના છેદમાં પાસઠ તો હવે શું કરશું આપણે સૌથી પહેલા બીજા અપૂર્ણાંક શું કરી નાખશું યસ બરાબર તો અહીંયા છે ત્રણ ના છેદમાં તેર ભાગ્યા આનો શું આવશે યસ તો પાસઠ આવી જશે ઉપર અને છેદમાં આવી જશે આઠ બરોબર છે ત્યારબાદ શું કરવાનું હવે આ બંનેનો ગુણાકાર તો સમય સંખ્યાનો ગુણાકાર માટે શું કરવાનું અંશનો ગુણાકાર ભાગ્યા છેદનો ગુણાકાર તો ગુણાકાર કરીએ ત્રણ ગુણ્યા માઇનસ પાસઠ એના છેદમાં તેર ગુણ્યા આઠ હવે છેદ ઘૂટે છે તો કે હા કયા તેર પંચું પાસઠ બરાબર છે હવે ગુણાકાર કરીએ પાંચ કરીને પંદર પરંતુ કેવા પંદર આવશે માઇનસ માઇનસ પંદર ના છેદમાં આઠ બરોબર છે વિદ્યાર્થી મિત્રો તો આ છે આપણો જવાબ હવે કેટલાક ઉદાહરણ જોઈએ પાંચ ના છેદમાં અઢાર ભાગ્યા દસ ના છેદમાં સત્યાવીસ બરોબર છે વિદ્યાર્થી મિત્રો આવી રીતે આપણને રકમ આપેલી હોય અને ભાગાકાર કરવાનું કે ત્યારે શું કરવાનું હવે આપણે ભાગાકાર કરવા માટે જે બીજો અપૂર્ણાંક છે એમાં શું લખી નાખવાનું યસ અપૂર્ણાંક બરાબર છે તો લખી નાખીએ અહીંયા આવશે પાંચ ના છેદમાં અઢાર ભાગ્યા આનો યસ અપૂર્ણાંક એટલે શું આવશે અંશ છે એ છેદમાં જતો રહેશે અને છેદ છે એ અંશમાં આવી જશે ત્યારબાદ હવે શું કરવાનું કે ગુણાકાર અંશનો ગુણાકાર ભાગ્યા છેદનો ગુણાકાર તો પાંચ ગુણ્યા સત્યાવીસ છેદમાં પાંચ આ છેદમાં અઢાર ગુણ્યા દસ હવે અહીંયા છેદ ઉડે છે તો કે હા શું થાય છે પાંચ દુ દસ અને આ બંને ના છેદ ઉડે છે તો કે હા સેના વડે નવ વડે નવ દુ અઢાર અને નવ કરીને સત્યાવીસ બરાબર તો જવાબ શું આવશે ત્રણ ના છેદમાં ચાર આ આવી ગયો આપણો જવાબ હજુ એક દાખલો આપણે જોઈએ તો ચોથો દાખલો અગિયાર ના છેદમાં સોળ ભાગ્યા માઇનસ તેત્રીસ ના છેદમાં આઠ બરોબર છે હવે ભાગાકાર કરવાનું કે ત્યારે સૌથી પહેલો સ્ટેપ શું લખી નાખશું બીજા અપૂર્ણાંક શું લખી નાખવાનું આપણે વ્યસ્ત અપૂર્ણાંક અંશ છે છેદમાં ને છેદ છે અંશમાં તો શું આવશે માઇનસ આઠ ના છેદમાં તેત્રીસ ત્યારબાદ શું કરવાનું હવે ગુણાકાર તો સમય સંખ્યાના ગુણાકાર માટે શું કરશું અંશનો ગુણાકાર ભાગ્યા છેદનો ગુણાકાર બરાબર તો અગિયાર ગુણ્યા માઇનસ આઠ એના છેદમાં સોળ ગુણ્યા તેત્રીસ અહીંયા છેદ ઉડે છે તો કે હા અગિયાર કરીને તેત્રીસ અને આઠ ગુણે સોળ તો જવાબ શું આવ્યો માઇનસ એક ના છેદમાં બે બરોબર છે વિદ્યાર્થી મિત્રો ટૂંકમાં એટલું યાદ રાખવાનું કે તમને કોઈ પણ સંખ્યા આપેલી હોય અને કહેવામાં આવે કે આપેલી સંખ્યાને ભાગાકાર કરો તો જે સમય સંખ્યા હશે એમાં શું થશે જે બીજો અપૂર્ણાંક હશે તે બીજા અપૂર્ણાંકનો વ્યસ્ત અપૂર્ણાંક લખી નાખવાનો વ્યસ્ત અપૂર્ણાંક એટલે શું અંશ છે એ છેદમાં જતો રહેશે અને છેદ છે એ અંશમાં જતો રહેશે ત્યારબાદ શું કરવામાં આવશે એનો ભાગાકાર અને ત્યારબાદ શું કરવામાં આવશે એનો ગુણાકાર અને એ પણ આપણે અભ્યાસ કરી ગયા કે સમય સંખ્યાનો ગુણાકાર કરવા માટે શું કરવાનો અંશનો ગુણાકાર ભાગ્યા છેદનો ગુણાકાર બરોબર છે આ ચાર વસ્તુ સમજી ગયા સમય સંખ્યાનો સરવાળો સમય સંખ્યાની ભાગવાકી સમય સંખ્યા
નો ગુણાકાર અને સમય સંખ્યા નો ભાગાકાર. ત્યારબાદ હવે આપણે જોઈએ કે આપણને કોઈ સંખ્યા આપેલી હોય અને એનું સાદુરૂપ આપવાનું કે તો સાદુરૂપ કેવી રીતે આપવું. Yeah.
एक तृतीयांश गणना छेदमां चार सौथी पहेला शुं करशुं तो मिश्र अपूर्णांक स्वरूपमां आपेलुं छे ओके आ तो शुं करशुं हवे एने शुद्ध अपूर्णांक स्वरूपमां फेरवीए तो आठ दु सोळ सोळ वत्ता त्रण केटला आवशे ओगणीस ना छेदमां आठ माइनस आ पण आपणने मिश्र अपूर्णांकमां आप्युं छे एने शुद्ध अपूर्णांकમાં ફેરવીએ તો ચાર એકા ચાર ચાર ને ત્રણ સાત તો સાત ના છેદમાં ચાર હવે અહીંયા શું કરવાનું છે તો કે બાદબાકી કરવાની છે પરંતુ બાદબાકીમાં છેદ કેવો હોવો જોઈએ સરખો અહીંયા બંનેનો છેદ કેવો છે અલગ અલગ છે એકનો છે આઠ અને બીજાનો છે ચાર બરોબર છે તો બંનેનો લસાઅ એ શું આવશે ચાર ગુણ્યા આઠ અને આઠ લસાઅ આવશે તો અહીંયા ચાર ને આઠ ને કેટલા વડે ગુણ્યું તો આઠ આવશે તો કે એક વડે અને ઓગણીસ ને પણ ગુણવાના એક વડે માઇનસ ચાર ને કેટલા વડે ગુણશું તો આપણને આઠ મળશે તો કે બે વડે તો જેટલા વડે છેદને ગુણીએ એટલા જ વડે કોને ગુણવાના અંશ ને ગુણવાના હવે શું કરશું આપણે ગુણાકાર તો ઓગણીસ એકા ઓગણીસ ભાગ્યા આઠ એકા આઠ માઇનસ સાત દુ ચૌદ ચૌદ ના છેદમાં ચાર દુ હવે બંને ના છેદ સરખા થઈ ગયા તો કે હા બંને ના છેદ સરખા થઈ ગયા તો હવે શું કરશું અંશ ની બાદબાકી છેદમાં આવશે આઠ ઓગણીસ માઇનસ ચૌદ ઓગણીસ માંથી ચૌદ જાય તો કેટલા રહેશે પાંચ તો પાંચ ના છેદમાં આઠ આ એક આપણો જવાબ આવી જ રીતે હવે આપણે ગુણાકાર આપેલો હોય મિશ્ર અપૂર્ણાંક ની અંદર ગુણાકાર આપેલો હોય તો ગુણાકાર કેવી રીતે કરવાનો તો ચલો જોઈએ સૌથી પહેલા કોઈ પણ સરવાળો કરવાનો હોય બાદબાકી કરવાનો હોય ગુણાકાર કરવાનો હોય કે ભાગાકાર કરવાનો હોય સૌથી પહેલા મિશ્ર અપૂર્ણાંક આપેલો હોય એને શું લખી નાખવાનું શુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપમાં તો ચલો લખી નાખીએ છ છ ચોવીસ ચોવીસ ને પચીસ તો માઇનસ પચીસ ના છેદમાં છ ગુણ્યા પાંચ દુ દસ દસ ને બે બાર તો બાર ના છેદમાં પાંચ બરોબર છે આ સ્વરૂપમાં આપણે કરી નાખ્યું ત્યારબાદ સમય સંખ્યાના ગુણાકારનો નિયમ શું હતો તો સમય સંખ્યાના ગુણાકાર કરવા માટે અંશનો ગુણાકાર ભાગ્યા છેદનો ગુણાકાર બરાબર તો અંશનો ગુણાકાર કરીએ તો માઇનસ પચીસ ગુણ્યા બાર એના છેદમાં છ ગુણ્યા પાંચ છેદ ઉડે છે તો કે હા છ દુ બાર અને પાયો પાયો પચીસ તો જવાબ શું આવશે માઇનસ દસ બરાબર છે આગળ ચોથો દાખલો જોઈએ માઇનસ એક એક ના છેદમાં ચાર ગુણ્યા આઠ ના છેદમાં પચીસ અહીંયા જોઈએ તો આ તો આપણને શુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપમાં આપેલું છે બરોબર છે તો અહીંયા કઈ કરવાનું રહેશે નહીં પરંતુ આ મિશ્ર અપૂર્ણાંકને શું કરવાનું શુદ્ધ અપૂર્ણાંકમાં પહેલા ફેરવી નાખીએ તો ચાર એકા ચાર ચાર ને એક પાંચ તો માઇનસ પાંચ ના છેદમાં ચાર ગુણ્યા આઠ ના છેદમાં પચીસ બરોબર છે હવે સમય સંખ્યાના ગુણાકાર માટે શું કરવાનું અંશનો ગુણાકાર ભાગ્યા છેદનો ગુણાકાર તો માઇનસ પાંચ ગુણ્યા આઠ એના છેદમાં ચાર ગુણ્યા પચીસ હવે છેદ ઉડે છે ઓકે હા ચાર દુ આઠ અને પાયો પાયો પચીસ તો જવાબ શું આવશે આપણો માઇનસ બે ના છેદમાં પાંચ બરોબર તો ગુણાકારમાં આપણે શીખી ગયા ત્યારબાદ હવે જોઈએ ભાગાકાર કે મિશ્ર અપૂર્ણાંક હોય એનો ભાગાકાર કેવી રીતે કરવાનો
भागाकार करवाना हो तो ऊपर सबसे पहले शुरू कर सु मिश्र अपूर्णांक के शुद्ध अपूर्णांक में फेरा दिए तो 4 करेंगे 12 12 + 1 कितना आवे माइनस 3 ना छेद में 3 भागिया 5 5 25 25 ने 26 26 ना छेद में 5 परंतु अबे याद रखवानो के समय संख्या नो भागाकार करवानो के ત્યારે શું કરવાનો તો જે બીજો અપૂર્ણાંક છે એનો શું કરી નાખવાનો વ્યસ્ત સ્વરૂપ બરાબર છે તો આ વ્યસ્ત સ્વરૂપ લખી નાખીએ માઇનસ 3 ના છેદ માં 3 ભાગ્યા વ્યસ્ત સ્વરૂપ એટલે શું અંશ છે છેદ માં જતો રહેશે અને છેદ છે એ અંશ માં આવી જશે બરાબર તો અહીંયા શું થશે 5 ના છેદ માં 26 આટલી વસ્તુ થઈ જાય એના પછી સમય સંખ્યાના ભાગાકાર માં શું કરવાનું હતું કે વ્યસ્ત સ્વરૂપ કરી લીધા બાદ શું કરવાનું તો ગુણાકારનો નિયમ શું છે અંશનો ગુણાકાર ભાગ્યા છેદનો ગુણાકાર તો ગુણાકાર કરીએ 13 ગુણ્યા 5 છેદમાં 3 ગુણ્યા 26 છેદ ઉડે છે કે આ 13 ગુણ્યા 26 બરાબર તો જવાબ શું આવશે માઇનસ 5 ના છેદમાં 3 ગુણ્યા 6 બરાબર છે વિદ્યાર્થી મિત્રો આગળ બીજો એક્ઝામ્પલ જોઈ લઈએ અહીંયા પણ મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપમાં આપેલો છે તો સૌથી પહેલા શું કરશું શુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપમાં ફેરવીએ બરોબર છે તો ચલો ફેરવી નાખીએ 9 4 36 36 ને 1 37 બરાબર તો માઇનસ 37 ના છેદમાં 9 ભાગ્યા 6 કરીને 18 18 ને 2 20 તો 20 ના છેદ શું કરવાનું ભાગાકાર માટે કે બીજો અપૂર્ણાંક છે એનું શું કયું સ્વરૂપ લખવાનું વ્યસ્ત સ્વરૂપ તો વ્યસ્ત સ્વરૂપ એટલે શું તો અંશ છે એ છેદમાં આવી જશે અને છેદ છે એ અંશમાં આવી જશે બરોબર છે તો માઇનસ 37 ના છેદમાં 9 ભાગ્યા 3 ના છેદમાં 20 બરોબર છે હવે શું કરવાનું કે ગુણાકાર ગુણાકારમાં શું કરવાનું અંશનો ગુણાકાર ભાગ્યા છેદનો ગુણાકાર બરાબર તો માઇનસ 37 ગુણ્યા 3 ભાગ્યા 9 ગુણ્યા 20 હવે છેદ ઉડે છે તો કે આ 3 કરીને 9 તો માઇનસ 37 એના છેદમાં 20 કરીને 60 આ આવી ગયો આપણો જવાબ બરોબર છે તો વિદ્યાર્થી મિત્રો આપણે પાઠ 4 ની અંદર સમય સંખ્યાના ગુણાકાર કેવી રીતે કરવા સમય સંખ્યાનો ભાગાકાર કેવી રીતે કરવો એના વિશે અભ્યાસ કરી ગયા ત્યારબાદ મિશ્ર અપૂર્ણાંક આપેલો હોય એના એનો સાદુરૂપ આપીને એનો સરવાળો બાદ બાકી ગુણાકાર ભાગાકાર કેવી રીતે કરવો એના વિશે પણ આપણે કેટલા ઉદાહરણ જોઈ ગયા બરોબર છે ટૂંકમાં હવે સમય સંખ્યા કોને કહેવાય એના વિશે તમને ખબર છે પ્રમાણિત સ્વરૂપ કોને કહેવાય એના વિશે તમને ખ્યાલ છે સમય સંખ્યાને સંખ્યા લેખ ઉપર કેવી રીતે દર્શાવાય એના વિશે પણ તમને ખ્યાલ છે અને કોઈ પણ સમય સંખ્યા આપેલી હોય એનું સાદુરૂપ આપવાનું કે તો એના વિશે પણ તમને હવે ખ્યાલ છે બરોબર છે તો હવે પછી એટલે કે આના પછીના લેક્ચરમાં એટલે કે પાઠ 5 ની અંદર આપણે આઈડિયલના જવાબ જોશું બરોબર છે થેન્ક યુ